હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પંજાબની ફેમસ દાલ મખની। જેના માટે આ 1 કપ કાળા અડદ લીધા છે અને 5 કપ રાજમા લીધા છે। આ મેં ચિત્રા રાજમા લીધા છે 5 કપ અને 2 ચમચી ચણાની દાળ લીધી છે। ચણાની દાળની જગ્યાએ તમે ચણાનો લોટ પણ લઈ શકો છો। એને જો ચણાનો લોટ લેતા હોય તો તેને શેકીને લેવાનો અને આવી રીતે આપણે એકદમ સરસ રીતે તેને વોશ કરી લઈશું। એકદમ ઘસીને વોશ કરવાની છે અને 4 થી 5 પાણીથી આ પ્રોસેસ કરવાની, એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે। અને આપણે 4 થી 5 પાણીથી વોશ કર્યા પછી આપણે તેને 7 થી 8 કલાક માટે તેને પાણીમાં પલાળી રાખવાની છે અને નહીં તો ઓવરનાઇટ માટે તેને પાણીમાં પલાળી રાખવાનું। તો આપણે આ પાણીમાં પલાળીને તૈયાર છે। હવે આપણે કુકર મૂકવાની તૈયારી કરીશું। તો એક કુકરમાં આપણે જરૂર પૂરતું પાણી ઉમેરીશું। ખડા મસાલા છે તજ, લવિંગ અને મરી અને આખી ઇલાયચી મોટી તે 2 નંગ લીધી છે એ નાખી અને હવે આપણે તેમાં આદું, ઝીણું સમારેલું આદું, ઝીણું કટ કરેલું લસણ એ ઉમેરીશું। મીઠું, બટર બધું હલાવી લઈશું અને 2 તમાલપત્ર નાખીશું અને 7 થી 8 સીટી થાય એ રીતે આપણે તેને પ્રેશર કૂક કરીશું। હવે તે દરમિયાન આપણે આદું અને લસણને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું। હવે આ જે ખડા મસાલા છે તેને આપણે કાઢી લઈશું। આ દાળ આપણી બફાઈને તૈયાર છે। હવે આપણે તેને સ્મેશ કરી લઈશું। તો મેશરની મદદથી આપણે તેને મેશ કરી લઈશું। ઓથેન્ટિક રીતે જોવા જાવ તો આ દાળને 24 કલાક માટે તેને કૂક કરવામાં આવે છે અને ત્યાર પછી બધા મસાલા કરવામાં આવે છે ધીરા ધીરા તાપમાં। હવે આપણે એક કડાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું। 2 ચમચી ઘી લીધું છે અને 1 ચમચી બટર લઈશું। હવે આપણે તેમાં જીરું ઉમેરીશું। જીરું તતરે એટલે આપણે જે આદું અને લસણ પીસીને તૈયાર રાખ્યા હતા તે ઉમેરીશું અને તેની કચાશ દૂર થાય એ રીતે આપણે તેને સાંતળી લઈશું। હવે આપણે તેમાં મસાલા કરી લઈશું। હળદર પાવડર, લાલ મરચું પાવડર, અને આ 3 નંગ ટામેટાની પ્યોરી છે। કાચા જ ટામેટા છે જેને મિક્સરમાં ક્રશ કરી લીધા હતા। એને હવે આપણે કૂક કરીશું। એકદમ સરસ રીતે આપણે તેને કૂક કરીશું જ્યાં સુધી તેનું ફેટ કન્ટેન્ટ બહાર ના આવે। તો હવે આ એકદમ સરસ કૂક થઈને તૈયાર છે। હવે તેમાં ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું। હવે આપણે જે મિશ્રણ બાફીને તૈયાર રાખ્યું હતું તે ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું। હવે આપણે તેમાં જરૂર પૂરતું ગરમ પાણી ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું। હવે આપણે તેને 10 મિનિટ માટે આમ ખુલ્લી જ ચડવા દઈશું। 10 મિનિટ પછી તેમાં ગરમ મસાલો અને આ ઘરનું જ ક્રીમ છે, ઘરની મલાઈ છે એ ઉમેરીશું અને બધું મિક્સ કરી લઈશું। અને એ ઉમેર્યા પછી પણ આપણે તેને 10 મિનિટ માટે
ખુલ્લું જ આવી રીતે ખુલ્લું જ ચડવા દઈશું. હવે આ લાસ્ટમાં આપણે તેમાં બટર ઉમેરીશું અને કસૂરી મેથી મેં ડ્રાય રોસ્ટ કરી લીધી હતી, એને આપણે ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. અને ત્યાર પછી પણ આપણે તેને 10 મિનિટ માટે ખુલ્લી જ એને કૂક કરીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો હવે આપણી આ દાલ મખની બનીને તૈયાર છે. લાસ્ટમાં આપણે તેમાં કોથમીર ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લસ્ટર આવી ગયું છે અને આપણી દાલ મખની તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે દાલ મખની. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.